આજે આપણે મસાલા પૂરી બનાવશું. પાણીપુરીની મસાલા પૂરી. મસાલા પૂરી માટે આપણા બટેટા લીધેલા છે. બટેટા આપણે બાફી નાખ્યા છે. અને મસાલા પૂરીમાં આપણે કાંદા, ટમેટા અને ચણા એ યુઝ કરીશું. સેવ પણ લીધેલી છે. ગ્રીન ચટણી માટે આપણે ધાણા એ 3 મરચાં અહીં લીધા છે. આપણે દાળ લીધી છે. હવે આપણે ગ્રીન ચટણીને પીસી લઈશું. થોડું આપણે પાણી પણ એડ કરીશું એટલે સરળતાથી વ્યવસ્થિત બની જાય. સરસ મજાની આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. ખાંડ એટલી ઉમેરી દઈશું. આટલું નમક આપણે એડ કરીશું. એમાં ધાણા જીરું એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું. તો સરસ મજાની આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બટેકા આટલા લીધેલા છે, ક્રશ કરી લઈશું. આમ હવે આપણે આમાં મસાલામાં હાફ લીંબુ પણ નાખી દઈશું. એને સરસ અને ખટમીઠો મસાલો થાય તેને બરાબર હલાવી દઈએ. સરસ મજાનો આપણો ગ્રીન થઈ ગયો છે. ધાણા નાખીશું. આપણે તેને બરાબર હલાવી દઈશું. સરસ આપણો ગ્રીન મસાલો થઈ ગયો છે તૈયાર. હવે આપણે પૂરી ભરી દઈએ. આવી રીતે પૂરીને ભાંગી નાખશું. આટલો મસાલો એડ કરી દઈશું. ટમેટા, આટલા કાંદા, આપણે ચણા પણ ઉપર આવી રીતે ભરી દઈશું. ગ્રીન ચટણી થોડી અમથી નાખશું. સેવ પણ એડ કરી દઈશું. આવી જ રીતે આપણે બધી મસાલા પૂરી ભરી દઈશું. હવે જોઈ રહ્યા છો આપણી બધી જ પૂરી ભરાઈ ગઈ છે. હવે આપણે સંચોળ લીધેલો છે. બધા પર આપણે ભભરાવી દઈશું થોડો થોડો. સરસ મજાની આપણી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી મસાલા પૂરી રેડી થઈ ગઈ છે. જો મિત્રો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.